तो पीएम मोदी आज छोटा उदयपुर जिला बोडेली खाते 5,206 करोड़ विविध विकास कार्यों खातमुहूर्त और लोकार्पण करते जेमा वडाप्रधान मिशन स्कूल ऑफ एक्सलेंस प्रोजेक्ट अंतर्गत 4,505 करोड़ विकास कार्यों लोकार्पण करते और खातमुहूर्त करते। आ साथ 22 जिल्लाओं में 7,500 गामड़ों में 20 लाख लाभार्थियों माटे विलेज वाईफाई सुविधा लोकार्पण करवा जा रहा है। आ उपरांत 277 करोड़ खर्चे मार्ग और मकान विभाग, 251 करोड़ खर्चे शहरी विकास विभाग, 80 करोड़ खर्चे पानी पुरवठा विभाग विकास कार्यों लोकार्पण और खातमुहूर्त कर। बोडेली खाते अहीं आवाना है और एना जे संपूर्ण तैयारी है प्रोग्रामनी ए आखरी ओप करवामां आवी रही छे अने खूब सारी रीते प्रोग्राम थशे अने खास करीने शिक्षण विभाग अने जिला तंत्र द्वारा आखो प्रोग्रामनो कार्यक्रम आयोजन करवामां आवेल छे अने खूब सारी भेट राज्यने अने देशने मळशे। के जे एमणे 33% बहेनो माटे अनामत फाळवीने बहेनोनी जे समस्या बहेनोनी जे इच्छा परिपूर्ण करी ए माटे पण હું માન્ય દેશના યશસ્વી વડાપ્રધાનનો ખૂબ ખૂબ આભાર માનું છું। રાજ્ય કક્ષાના પ્રોગ્રામ થઈ રહ્યા છે એના અનુસંધાનમાં સુરક્ષાની તમામ તૈયારી કરવામાં આવી છે, એસપીજીની જોડે સંકલન પણ કરવામાં આવ્યા છે, લોકલ પોલીસ સતત છેલ્લા 4-5 દિવસથી જે કંઈ જરૂરી સુરક્ષા લગતી કામગીરી હતી એ ચાલુ છે, અમારી પોલીસ અધિકારીઓની બ્રીફિંગ અને રિહર્સલ પણ થઈ ગયા છે। ભાજપ અત્યારે દેશ જ નહીં પણ વિશ્વના અનેક દેશોની સરખામણીએ સૌથી મોટી રાજકીય પાર્ટી છે। કરોડો કાર્યકર્તા ધરાવતી આ ભારતીય જનતા પાર્ટીની લોકપ્રિયતા દિવસે અને દિવસે વધી રહી છે અને તેની પાછળનું કારણ માત્ર તેનો વિજય પથ નથી। નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝ, તમારી સાથે સત્યની સાથે સંદેશ વિશેષ સાથે હું છું નુપુર। ભારતીય જનતા પાર્ટીની જીતની પાછળનું કારણ ફક્ત તેનો વિજય પથ જ નહીં પણ સમયની સાથે પાર્ટીની બદલાતી રણનીતિ પણ છે। દરેક ચૂંટણીમાં ભાજપનું હાઈકમાન્ડ કોઈ એવો નિર્ણય કરે છે જે સમગ્ર દેશમાં ન માત્ર ચર્ચાનો વિષય બને છે પણ પાર્ટીની જીતનો નવો રસ્તો પણ કંડારે છે અને આવો જ વધુ એક પ્રયોગ ભાજપ દ્વારા મધ્યપ્રદેશની ચૂંટણીમાં કરવામાં આવ્યો છે। 39 ઉમેદવારોની બીજી યાદીમાં પાર્ટીએ જે 8 નામોનો સમાવેશ કર્યો છે એણે ન માત્ર વિપક્ષ પણ પાર્ટીની અંદર પણ હોહપોહ મચાવી દીધો છે। ત્યારે મધ્યપ્રદેશના રણમાં ભાજપનો શું છે આ જીતનો રસ્તો સૌથી પહેલા એ સોમવારનો સુરત જ્યારે મધ્યાંતરે પહોંચ્યો ત્યારે ભોપાલના જંબુરી મેદાનમાં ભાજપના કાર્યકરોનું મહાકુંભ શરૂ થયો અને આ મહાકુંભમાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહે પીએમ મોદીને ભગવાનના વરદાન ગણાવ્યા। ભગવાન કિસી કિસી કો विशिष्ट और बड़े काम करने भेजता है, मोदी जी भारत को भगवान का वरदान है। मुख्यमंत्री ना भाषण थी लेने भाजपनी चूंटणी रणनीति में एक बात स्पष्ट जोवा मळी के मध्य प्रदेश में पण जीत माटे मोदी नो ज चेहरो आगळ करवामां आव्यो छे। हमें गर्व है कि हम ऐसे नेता के नेतृत्व में काम कर रहे हैं। अने त्यार बाद વડાપ્રધાન મોદીએ પણ 3 વાત કરી। ये कार्यकर्ता का महाकुंभ, महासंकल्प बहुत कुछ कहता है। ये दिखाता है कि मध्य प्रदेश के मन में क्या है। ये दिखाता है नई ऊर्जा से भरी हुई भाजपा। शिवराज सिंह नेतृत्व में 1.5 दायका थी सरकार चलाव्या बाद नवी ऊर्जा थी भरेली भाजपनी बात बपोरे करे छे पण सोमवार नो सूरज आधमतानी साथे ज जे अहेवालो सामे आव्या तेणे पीएम मोदी नी ऊर्जा वाली बात नो अर्थ पण समझावी दीधो જેણે રાજકીય ગલિયારાઓમાં ઓહાપોહ મચાવી દીધો અને આ અહેવાલો બીજા કોઈ નહીં પણ મધ્યપ્રદેશના સત્તા સંગ્રામ માટે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલી ઉમેદવારોની બીજી યાદી હતી। કેમ કે 39 ઉમેદવારોના આ લિસ્ટમાં 3 કેન્દ્રીય મંત્રી, 4 સાંસદ અને 1 રાષ્ટ્રીય મહાસચિવનું નામ સામેલ હતું।
खाली ये बताया था कि आपको कुछ काम दिया जाएगा, तुम ना नहीं करोगे, तुमको करना है। पर एक नंबर का जब टिकट डिक्लेयर हुआ तो मुझे भी आश्चर्य हुआ। ये अद्भुत है, अभूतपूर्व है और इसने भारतीय जनता पार्टी की महाविजय को सुनिश्चित कर दिया है। हमारे सारे दिग्गज चुनाव लड़ेंगे। मुझे लगता है कि मुझे विधानसभा का चुनाव लड़ना चाहिए तो पार्टी का आदेश सिरोधार्य है। भारतीय जनता पार्टी कार्यकर्ताओं की पार्टी है। जो भी जिम्मेदारी हर एक कार्यकर्ता को दी जाती है उस जिम्मेदारी का निर्वाह करना हमारी केवल जिम्मेदारी और दायित्व नहीं लेकिन हमारा धर्म बनता है। देखिए तो दो तिहाई बहुमत की तरफ भारतीय जनता पार्टी बढ़ चुकी है, उससे आगे कितने सीटें बढ़ते हैं ये समय बताएगा। मध्य प्रदेश ना कुल 5 एमपी केंद्र मां छे, जेमाथी 3 ना नाम विधानसभा ना उम्मीदवार लिस्ट मां आवी चुक्या छे, जेने मध्य प्रदेश ना राजकीय विद्वानों ने माथू खजवाड़वा मजबूर करी दीधा छे। केम के जे अत्यार सुधी उम्मीदवारों नी यादी बनावता हता एने ज भाजपे चूंटणी ना मैदान मां उतारी दीधा। पण आ बधा वच्चे वधु एक आश्चर्य नी वात ए पण छे के 78 उम्मीदवारों नी बे यादी मां हजी सुधी मुख्यमंत्री शिवराज सिंह चौहान नु नाम जाहिर नथी करायुं। પણ બીજી યાદીમાં સીએમ પદની દાવેદારી કરનારા અનેક નેતાઓના નામ જાહેર કરાયા, ત્યારે ભાજપની આ બીજી યાદીએ પાર્ટીથી લઈ વિપક્ષ સૌ કોઈને ચોંકાવી દીધા છે। સૌથી પહેલા મધ્યપ્રદેશના ચૂંટણી રણમાં ભાજપે દિગ્ગજો ઉપર ખેલેલા દાવ પર નજર કરીએ તો ભાજપે 3 કેન્દ્રીય મંત્રીઓને વિધાનસભાના રણમાં ઉતાર્યા, જેમાંથી નરેન્દ્રસિંહ તોમરને દિમીની બેઠક પરથી ઉમેદવાર જાહેર કરાયા, તો પ્રહલાદસિંહ પટેલને નરસિંહપુર અને ફગ્ગનસિંહને કુલસ્તેને વિધાનસભા બેઠક પરથી ભાજપે ટિકિટ આપી છે। આ ઉપરાંત 4 સાંસદોને પણ ભાજપ ધારાસભ્યની ચૂંટણી લડાવી રહી છે, જેમાં રીતિ પાઠકને સીધી, રાકેશ સિંહને જબલપુર પશ્ચિમ, ગણેશ સિંહને સતના અને ઉદય પ્રતાપસિંહને ગાડરવારા બેઠક પરથી ભાજપે ઉમેદવાર જાહેર કર્યા છે। તો મધ્યપ્રદેશ ભાજપના જ નહીં, રાષ્ટ્રીય ભાજપના દિગ્ગજ નેતા ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ કૈલાશ વિજયવર્ગીયને ઇન્દોર 1 બેઠક પરથી ટિકિટ આપી। કૈલાશ વિજયવર્ગીયને પણ આ લિસ્ટમાં પોતાનું નામ જોતા આશ્ચર્ય થયું। પાર્ટી કા આદેશ હે, ખાલી યે બતાયા થા કે આપકો કુછ કામ દિયા જાયેગા, તુમ ના નહીં કરોગે, તુમકો કરના હૈ। પર એક નંબર કા જબ ટિકિટ ડિક્લેર હુઆ તો મુજે ભી આશ્ચર્ય હુઆ, પર હમ તો પાર્ટી કે સિપાહી હે, પાર્ટી જો આદેશ દેગી વો કરેગી। ભાજપ દ્વારા જાહેર કરાયેલી 78 ઉમેદવારોની આ બે યાદીમાં સૌથી મોટું નામ નરેન્દ્રસિંહ તોમરનું જ છે, કેમ કે તેઓ કેન્દ્રમાં કેબિનેટ મંત્રી છે, ખેતી પ્રધાન દેશમાં કૃષિ વિભાગની જવાબદારી નિભાવી રહ્યા છે, સાથે જ મધ્યપ્રદેશમાં ભાજપની ચૂંટણી સમિતિના અધ્યક્ષ પણ છે। નરેન્દ્રસિંહ તોમર પાસે ચૂંટણી પ્રચાર અને ચૂંટણી લડાવવાની જવાબદારી હતી, ત્યારે આ વ્યક્તિનું નામ ઉમેદવારોના લિસ્ટમાં આવે તો નવાઈ થવી સ્વાભાવિક છે। અને આ જ આશ્ચર્ય સાથે નરેન્દ્રસિંહ તોમર કહી રહ્યા છે કે પાર્ટીનો જે આદેશ હોય એ શિરોમાન્ય છે। દેખિયે મેં તો ભારતીય જનતા પાર્ટી કા કાર્યકર્તા હું, પાર્ટીને મુજકો પાર્ષદ કા ચુનાવ લડાયા, વિધાનસભા કા લડાયા, રાજ્યસભા કા લડાયા, લોકસભા કા લડાયા। પાર્ટી કો લગતા હૈ કે મુજે વિધાનસભા કા ચુનાવ લડના ચાહીએ તો પાર્ટી કા આદેશ શિરોધાર્ય હૈ। હમ લોગ તો કાર્યકર્તા હૈ, પાર્ટી જો આદેશ દેતી હૈ ઉસ કામ કો કરતે। એક તરફ કેન્દ્રીય કેબિનેટ મંત્રી નરેન્દ્રસિંહ તોમર અને બીજી બાજુ મધ્યપ્રદેશથી લઈને બંગાળ સુધી ચૂંટણીમાં ભાજપની કમાન સંભાળનારા કૈલાશ વિજયવર્ગીયને ભાજપે વિધાનસભાની ટિકિટ આપતા તેમના સમર્થકોથી લઈને મધ્યપ્રદેશના રાજકીય ગલિયારાઓમાં એ વાતની ચર્ચાએ જોર પકડ્યું છે કે ભાજપ મધ્યપ્રદેશમાં સીએમનો ચહેરો બદલવાના મૂડમાં છે। અને આ જ વાતના સંકેત કૈલાશ વિજયવર્ગીયને ટિકિટ મળ્યા બાદ તેમના ઘર બહાર જોવા મળેલો માહોલ દર્શાવી રહ્યો છે। આ માહોલ, આ નારેબાજી અને ઉત્સાહ પાછળનો તર્ક એ પણ છે કે હજી સુધી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહનું નામ પાર્ટી દ્વારા જાહેર કરવામાં નથી આવ્યું। જો કે હજી તો ઉમેદવારોના લિસ્ટની આ તો બસ શરૂઆત છે, કેમ કે 230 બેઠકોમાંથી ભાજપે માત્ર 78 ઉમેદવારના જ નામ જાહેર કર્યા છે, ત્યારે શિવરાજસિંહનું નામ પણ જાહેર થઈ શકે છે। અને ખાલી શિવરાજસિંહ જ નહીં, ભાજપ હજી પણ બીજા દિગ્ગજોને મેદાને ઉતારી શકે છે, જેમાં જ્યોતિરાદિત્ય સિંધિયાનું નામ પણ હોઈ શકે છે। ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ કી પાર્ટી હૈ, જો ભી જિમ્મેદારી
हर एक कार्यकर्ता को दी जाती है, उस जिम्मेदारी का निर्वाह करना हमारी केवल जिम्मेदारी और दायित्व तो नहीं लेकिन हमारा धर्म बनता है। भाजपे केंद्रीय मंत्रियों थी लईने सांसदों अने राष्ट्रीय नेताओं ने मैदान में उतारता आ जवाबदारी ने पार्टी नो दरेक नेता पोतानी जवाबदारी समझी माथे चढ़ावी रह्यो छे। कौन घबराया है, कौन नहीं घबराया है, ये पूरा जनता तय करेगी 60 दिन के अंदर। और जो कांग्रेस पार्टी की आदत बन गई है सपनों देखने की, और जिस कांग्रेस पार्टी को पूर्ण अच्छी तरह से विवरण प्रधानमंत्री जी ने कल मंच से किया, वो लोहा है जिसपे जंग लग गया है। आप चुनाव लड़ेंगे? वो कांग्रेस जो भी सपने देखते रहे, असलियत जनता उस कांग्रेस के सामने दोबारा रखेगी जैसे बार बार जनता ने कांग्रेस के समक्ष रखा। कल हमारे केंद्रीय नेतृत्व ने जो नई सूची जारी की 39 हमारे विधानसभा के प्रत्याशी, मैं अपने केंद्रीय नेतृत्व को बधाई देता हूं, बहुत हृदय से धन्यवाद करता हूं कि हमारा ऐसा अनुभवी नेतृत्व हमारे वरिष्ठ नेताओं को भी मैदान में उतार करके ये चुनाव और ताकत के साथ भारतीय जनता पार्टी मैदान में उतरी है। और मुझे पूर्ण विश्वास है कि हमारे सभी नेता और जो प्रत्याशी मैदान में आए हैं मैं उनको भी बधाई देता हूं, और इनके नेतृत्व में इन सबको लेकर के भारतीय जनता पार्टी आगामी आने वाले 2023 के चुनाव में प्रचंड बहुमत के साथ विजयश्री हासिल करेगी। टूंकमा कहिए तो मध्य प्रदेश ना सत्ता संग्राम माटे भाजपे न मात्र सौथी पहला उम्मीदवारों नु लिस्ट जाहिर कर्यु, पण आ लिस्ट द्वारा मध्य प्रदेश नी राजनीति मा नवो ट्विस्ट पण जोवा मळ्यो। केम के आवु कदाचत जोवा मळ्यु हशे कि कोई पार्टी ए केंद्रीय कैबिनेट मंत्री सहित कुल 7 सांसदों ने विधानसभा मैदान मा उतार्या होय, अने ए पण एवा राज्य मा ज्यां छेल्ला 1.5 वर्ष थी पोतानी ज पार्टी पावर मा होय। पण एक हकीकत ए पण छे कि राजनीति मा नवा नवा प्रयोग करवा मा भाजप माहिर छे। ત્યારે મધ્યપ્રદેશમાં ભાજપનો આ પ્રયોગ સફળ થાય છે કે પછી વિપક્ષને દોડવા માટે ઢાળ સાબિત થાય છે એ કહેવું મુશ્કેલ છે, પણ એક વાત તો નક્કી છે કે મધ્યપ્રદેશનો જંગ ભાજપ સરળતાથી નહીં પણ સંપૂર્ણ તાકાતથી જીતવાનો ઈરાદો રાખી રહ્યું છે, અને સામે વિપક્ષ ભાજપના આ દાવનો સામનો કેવો અને કેવી રીતે કરે છે એ જોવું સૌથી રસપ્રદ રહેશે। બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ।